नमस्कार न्यूज 18 गुजराती में आपनुं स्वागत छे। हूँ छू रिंकल। समाचार की शुरुआत करिए तो एमएसयूना वाइस चांसेलर परिमल व्यास ने पदभार छोड़ता पहला शोकोज नोटिस आ मळी छे। 24 कलाक में जवाब मांगवामां आव्यो छे। एमएस यूनिवर्सिटी ना वाइस चांसेलर परिमल व्यास ने सरकार द्वारा भर्ती कौभांड मामले शोकोज नोटिस फटकारवामां आवी छे। वाइस चांसेलर ना कार्यकाल दरमियान आचरवामां आवेला कौभांडनुं पाप पोकारी रह्यु होवानी चर्चा छे। सरकारे नोटिस फटकारी एक दिवस में जवाब आपवा माटे जणाव्यु। परिमल व्यास नो वाइस चांसेलर तरीके कार्यकाळ पूर्ण थता आवतीकाले पदभार छोड़शे। बोटाद में लग्न प्रसंग में फायरिंग नो वीडियो वायरल थयो छे। वीडियो राणपुरना चदरवा गाम नो होवानी चर्चा छे। वरघोड़ा में हवा में धड़ाधड़ फायरिंग करवामां आव्युं। बे अलग अलग व्यक्ति फायरिंग करता वीडियो में कैद थया छे। फायरिंग करनार पोलीसकर्मी होवानी चर्चाओ छे। वीडियो अंगे न्यूज 18 पुष्टि नथी करतुं। विदेश मोकलवाना नामे गांधीनगर कलोल में एक व्यक्ति ना घरे थयेला फायरिंग प्रकरण में मोटा खुलासा थया छे। न्यूज 18 गुजराती पासे फायरिंग बाद बे एजेंटो वच्चे थयेली बातचीत नू रिकॉर्डिंग हाथ लाग्यु छे, जेमा आ प्रकरण में एक महिला पीएसआई नो पति अने एजेंट सुनील पटेल नू नाम पण बहार आव्यु छे। फायरिंग की घटना बाद देवम ब्रह्मट अने सुनील पटेल वच्चे बातचीत थई हती। ताजेतर में कलोल ना दंपति ने अमेरिका मोकली आपवा दिल्ली सुधी फ्लाइट में जई लईने जनार एजेंट देवम ब्रह्मभट्टनी पोलीसे धरपकड़ करी हती, जेने पूछपरछ में अमदावादना एजेंट मयंक शर्माए त्रण शख्सोने कलोल मोकल्या होवानुं खुल्युं छे। आ त्रण लोको पैकी रयान नामना व्यक्तिए 10 लाखनी खंडणी करीने फायरिंग कर्युं हतुं। तो बीजी तरफ आ प्रकरणमां महिला पीएसआईना पति सुनील पटेल नामना एजेंटनुं पण नाम बहार आव्युं छे। आ सुनील पटेले ज मयंक शर्मा साथे देवम ब्रह्मभट्टनी ओळखाण करावी हती अने फायरिंगनी घटना पछी बंने वच्चे थयेली वातचीतनुं रेकॉर्डिंग सामे आव्युं छे। हेलो, हाँ सुनील भाई, तमे कीधु के साहेब आ काम जोयेलु छे मैं अमनु बराबर, एने शू कर्यु खबर छे? हेलो, हूँ दिल्ली हतो, दिल्ली थी मारू जेवु प्लेन लैंड थयु, ऋत्विक भाई जोड़े बैठा था बराबर, अने भाई एना जे बे माणस जे जोवा आवाना हता, जे जोवा आया, अरे बंदूक मारी, पेली गोली मारी, कोण? अमारा क्लाइंट ने जे पैसा लेने बैठो तू ये અને ભાગી ગયા પેલો હર્ષ પટેલ, શ્રેયંક પટેલ, એ ભાગી ગયા ભાઈ? અને તમારા કે સુનિલ ભાઈ અત્યારે મારા બાપા મારો ભાઈ પોલીસ સ્ટેશન માં છે રાતના, અને પેલો ઋત્વિક ભાઈ બિચારો વચ્ચે રહ્યો હતો એના માટે પોલીસ સ્ટેશન માં છે. આ હું એરપોર્ટ સાંભળો, ગોળી કેમ મારી? હું બે એ લૂંટવા આયા હતા ભાઈ પૈસા, અને મયંકે ફોન સ્વિચ ઓફ જ કરી દીધો ત્યાં ઉતર્યો ને હું જેવો, અને એ લોકો ભાઈ ભાગી ગયા, એ લોકો પકડી રાખ્યા. પછી હવે આ લોકો તો સમજે નહીં એટલે ઋત્વિક ને જ પકડે. અરે ભાઈ, પોલીસ સ્ટેશન માં કેસ થઈ ગયો છે. મારા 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 બાપા, મારો સગ્ગો ભાઈ મારા ત્યાં છે. અત્યારે મારી જોડે સાહેબ બધું પ્રૂફ છે, હું કેટલી વાત થઈ, શું છે શું નહીં. હું પોલીસ સ્ટેશન માં અત્યારે હું જઉં છું, અત્યારે હું અબ્બી હાલ લેન્ડ થયો એમના ત્યાં. આ માણસ, આ બિચારા છોકરાઓ એટલા ગભરાઈ ગયા હતા, માંડ માંડ મેં એમને ત્યાં પેલા એરપોર્ટ પર રાખ્યા અને હું લઈને આવ્યો. આ લોકો કોઈને તો શું થાય કે ભાઈ આ લોકોએ શું કર્યું? હવે આવો દાવ રમાઈ ગયો અને ગુંડા હતા, કોને ખબર યાર આવી? સુનિલભાઈ એક વસ્તુ સમજો, મારી વાતો સાંભળો. હું જ્યાં ગામ માં છું ત્યાં ટાવર નો પ્રોબ્લેમ છે. એક કામ, ટાવર હાઈવે પર આવીને ઉભો, તમે કે વિડીયો કોલ કરો. સુનિલભાઈ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે પકડાવડાવો, મારી ઇજ્જત તો ગઈ. અને બીજી વસ્તુ, ફાયરિંગ કર્યું, પેલા ભાઈ ને ગોળી વાગી અને વાગતા વાગતા રહી ગઈ. એ પેલા ભાઈ મરી જાત, વિષ્ણુભાઈ
જે પાર્ટી લઈને બેઠી હતી અને ઋત્વિક અને એ બે જણા ભાગી ગયા, શ્રેયાંક અને પેલો એની જોડે પેલો કોણ આવ્યો હતો સી ખબર યાર કોણ, વિચાર કરો. અરે જે આવ્યો હશે આ તો હારું થયું, મને ફોટા પેલા મોકલી દીધા હતા પહેલેથી, એટલે હું અત્યારે પોલીસ સ્ટેશન જ જઉં છું. કલોલ ભાઈ તમે આવો, તમે પોલીસ સ્ટેશન આવો અને આ લોકો ને પકડાઈ દો. મારી એટલી રિક્વેસ્ટ છે સાહેબ, મારે વાઈફ પીએસઆઈ છે, મારા અંદર બે નંબર નું કામ મું ફસાઈ જોઈ સાહેબ. અરે આ ક્યાં બે નંબર નું કામ છે, આ તો આપણે લીગલી ભયંકર શું કીધું આપણે, લીગલી વિઝા કરીએ. તમે મારી વાત સાંભળો, હું ગમે ત્યાંથી મારા ગ્રુપ માં હોવા સમજો, મારા પર તમે ગમે તે રીતે મને આની આખી હિસ્ટ્રી તમે કાઢી આપો. સાંભળો તમે મને, સાંભળો તમે મને આમાંથી ગમે તે રીતે આ વસ્તુ તમે કરો, તમારી વાઈફ જે છે પીએસઆઈ છે જે બી બરાબર અને મામા ડિવાઇસ એ ગમે તે કરો, તમે તમે એક વસ્તુ સમજો, આ આપણું કામ હતું અને તમારા ભરોસે હું આ વસ્તુ, ચલો તમારું કેન્સલ થયું અને મારું મેં આ વસ્તુ કરી. આયંબિયલ નજીક દરિયામાં બોટ અપહરણનો સિલસિલો યથાવત છે. હજુ પણ 10 બોટ સાથે 60 માછીમારો દરિયામાં બંધક છે. પાકિસ્તાન મરીન્સે 24 કલાકમાં 13 બોટને બંધક બનાવી છે. ગઈકાલે 3 બોટ સાથે 18 માછીમારોને પાકિસ્તાન લઈ જવાયા. હજુ સમુદ્રમાં 10 બોટની સાથે 60 માછીમારો બંધક છે. અપહરણ અને બંધક બોટનો આંકડો વધી શકે છે, તો બંધક બનાવેલી બોટ ઓખા અને પોરબંદરની વધુ હોવાની શક્યતાઓ છે. પાક મરીન્સે કુલ 13 બોટ 78 માછીમારોનું અપહરણ કર્યું છે. કહેવાય છે કે કુદરતનું સૌંદર્યને માણવું હોય તો ગિરિમાળા મથકની અચૂકથી મુલાકાત લેવી જોઈએ. ફૂલ ગુલાબી ઠંડીમાં સાપુતારા ગિરિમથકમાં કુદરતી સૌંદર્ય સોળી કળાએ ખીલી ઉઠ્યું છે. પર્વતીય હારમાળા વચ્ચે શાંત સરોવરની આસપાસ પશુ પક્ષીઓ વસંત ઋતુની મજા લેતા હોય તેવા દૃશ્યો જોવા મળ્યા હતા. તો બદલાતા વાતાવરણની વચ્ચે સાપુતારા ખાતે વહેલી સવારે સૂર્યોદય અને સાંજે સૂર્યાસ્ત જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે. સાપુતારાની વહેલી સવારના મનમોહક દૃશ્યો જોવા મળે છે. એક કાચબાએ 3 વનરાજને હંફાવ્યા. જૂનાગઢના સાસણના જંગલનો એક અદ્ભુત વિડીયો હાલમાં સામે આવ્યો છે. ડીસીએફ મોહન રામે આ ઘટનાને કેમેરામાં કેદ કરી છે. જંગલના કમલેશ્વર ડેમ વિસ્તારમાં આ ઘટના બની રહી, જેમાં વનરાજે શિકાર સમજીને એક કાચબાને પકડવાનો પ્રયાસ કર્યો. જો કે ખૂબ જ ધીમી ચાલ માટે જાણીતો કાચબો એક શાતીર શિકારી સામે બચવામાં સફળ રહ્યો. વિડીયોમાં જોઈ શકાય છે તેમ સિંહે કાચબાને પકડીને ખાવાનો પ્રયાસ કર્યો, પરંતુ કાચબાને મળેલા કુદરતી કવચને કારણે તેનો આબાદ બચાવ થયો. ભાગ્યે જ જોવા મળતી આ ઘટનાનો આ વિડીયો હાલમાં વાયરલ થયો છે. અમરેલીના લીલિયા રોડ ઉપર વહેલી સવારે 5 સિંહો લટાર મારતા નજરે પડ્યા હતા. નાના લીલિયા ગામના પાટિયા પાસે એક સાથે 5 સિંહોનું ટોળું રસ્તા પર જોવા મળ્યું. 5 સિંહોનો રોડ પર લટાર મારતો વિડીયો વાહન ચાલકે મોબાઈલના કેમેરામાં કેદ કર્યો હતો. તો વહેલી સવારે વાહન ચાલકોને સિંહ દર્શન કરવાનો લહાવો મળ્યો હતો. સિંહોનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તાપી જિલ્લામાં વહેલી સવારથી વ્યારા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે. ગાઢ ધુમ્મસ હોવાના કારણે શાકભાજી પકવતા ખેડૂતોમાં ચિંતાની લાગણી અનુભવાઈ રહી છે. ધુમ્મસને કારણે બાગાયતી પાક કેરીના મૌરને પણ નુકસાન થવાની ભીતિ થઈ રહી છે. વડોદરામાં નવલખી સામૂહિક દુષ્કર્મ કેસ બંને આરોપીઓ દોષિત જાહેર કરવામાં આવ્યા છે. નવલખી ગ્રાઉન્ડમાં સગીરાની સાથે સામૂહિક દુષ્કર્મ થયું હતું. ઘટના 28 નવેમ્બર 2019 રોજ બની હતી, જ્યારે આ બંને આરોપીઓને આજ રોજ દોષિત જાહેર કરી દેવામાં આવ્યા છે. તે કોર્ટ વિડીયો કોન્ફરન્સથી ડિક્લેર કરશે શું હુકમ કરશે તે. ના, એને જેલમાંથી જે છે તે વિડીયો કોન્ફરન્સથી હાજર કરવામાં આવશે. બંને કેસની જે છે તે દલીલો પૂર્ણ થઈ ગઈ છે અને આખો કેસ ચાલી ગયો છે.
नवलखी सामूहिक दुष्कर्म केस मामले बन्ने आरोपियों ने आज रोज दोषी जाहिर करवामां आव्या। 28 नवम्बर 2019 ना दिवसे सामूहिक दुष्कर्म आचरवामां आव्यु हतु एक सगीरा पर के ज्यारे सगीरा तेना मंगेतरनी साथे नवलखी ग्राउंड पर बैठी हती त्यारे बे युवकोए मंगेतरने डराव्यो धमकाव्यो अने त्यारबाद मंगेतरने बन्ने युवकोए धमकावीने त्यांथी भगाड़ी मूक्यो हतो। त्यारबाद सगीराने झाड़ीमां लई जईने तेना पर सामूहिक दुष्कर्म आचर्यु हतु। 28 नवम्बर 2019 ना दिवसे आ घटना घटी हती। 45 दिवस में क्राइम ब्रांचे समग्र तपास पूर्ण करी लीधी हती। त्यारबाद 1500 पानानी चार्जशीट दाखल करवामां आवी हती। वधु माहिती साथे अंकित जोड़ाई गया छे। जे अंकित, आज रोज आ केस मामले वधु जे माहिती मळी रही छे के सामूहिक दुष्कर्म केस माटे आ बन्ने आरोपीओने दोषित जाहिर करी देवामां आव्या छे, शुं वधु अपडेट? हाँ जी बिल्कुल, जो नवलखी दुष्कर्म कांड हो आखा शहर में चकचार जगावी थी। तारे जे 26 महीना की अंदर क्राइम ब्रांचे तपास पूर्ण करी कोर्टनी अंदर चार्जशीट दाखिल करी थी, तरह कोर्टे आज बंने आरोपी है तमने दोषित जाहिर कर टूंक समय की अंदर केटली सजा थे तो जाहिर कर। हाल जो सरकारी वकील आसिस्टंट है अर्कित अपनी साथ हाजर है, शूँ कहो साहब, शू प्रक्रिया थी समग्र ने शू निर्णय आ? जी आज थी लगभग 26 मास पहला वडोदरा में एक पिशाची कृत्य बनवा पाम्यु हतु। एक 14 वर्ष अने 8 महीनानी बाड़ा उपर बे युवानोए गंभीर प्रकारनो दुष्कृत्य आचर्यु हतु अने अनैतिक संबंधो पण तेनी साथे बांधेला हता। क्राइम ब्रांचे खूब सरस कामगिरी करीने 45 दिवस में तेनी तपास पूर्ण करीने चार्जशीट करी हती अने आजे 26 मास बाद सफळ एनी ट्रायल पूर्ण थई छे। एक पण साक्षी आज सुधी होस्टाइल नथी थयो। समग्र जे 45 साक्षीओ ने तपासवामां आव्या छे, एकपण साक्षी एमां होस्टाइल नथी। दरेक साक्षीओए सरकारना केसने समर्थन आप्युं छे अने आज रोज स्पेशल पोक्सो कोर्ट नामदार जज साहेब श्री आर टी पंचाल साहेबे बंने आरोपीओए जे पिशाची कृत्य कर्युं हतुं ते बदल तेओने तकसीरवान ठेराव्या छे अने विडियो कॉन्फरन्स थ्रू तेओने सांभळवामां आव्या हता अने तेओने तेओनी सजा माटे शुं कहेवुं छे सांभळवामां आव्युं छे। हवे टूंक ज समयमां नामदार कोर्ट तेओने जे तकसीरवान ठेराव्या छे तो एमने अमारा सरकार पक्ष तरफ थी हमने दलील करवामां आवी छे के तेओने फांसीनी अने आजीवन कैद सुधीनी महत्तम सजा करवामां आवे। तो हवे जोवानुं रह्युं छे के नामदार कोर्ट साहेब शुं सजा संभळावे छे। अर्कित भाई, आरोपीने दोषी ठेरवा माटे कया कया महत्वना मुद्दा जे हता जे कामे लाग्या? कारण के खूब ज टेक्निकल केस हतो, साइंटिफिक पुरावा पण साथे हता, पण कया महत्वना मुद्दा रह्या आखी मेटरमां जेना कारणे आरोपी दोषित साबित थया? समग्र चार्जशीटनું मूल्यांकन करता एफएसएल अधिकारी अने डीएनए परीक्षण सगीर बाळा जी हती तेना कपड़ा उपरथी आरोपीओना डीएनए अने विसेराना सैम्पलो मळी आव्या छे। सबर साइंटिफिक पुरावाओ मळी आव्या हता अने सर्कमस्टेन्शियल एविडन्स पण एटला सबर हता। दरेक पुरावाओनुं कोर्टे बारीकाईथी अवलोकन करीने आईपीसीनी सेक्शन 376 अलग अलग पेटाकलमो अने पोक्सो एक्टनी सेक्शन 6 अलग अलग पेटाकलमो अन्वये तेओने तकसीरवान ठेरावी देवामां आव्या छे। हाँ जी बिल्कुल, एटले कही शकाय के कोर्टे बंने आरोपी ने दोषित साबित करी दीधा छे अने जे सरकारी वकील छे तेमनी मांग छे के जे आरोपी ने जे छे ते फांसी सुधीनी सजा आपवामां आवे, टूंक समयनी अंदर जे छे ते आरोपी ने शुं सजा छे ते कोर्ट जाहेर करशे। जी नवलखी सामूहिक दुष्कर्म केस में आज रोज दोषित जाहिर कर देवामां आव्या छे। आ बंने आरोपीओ ने जे दुष्कर्म थयुं हतुं 28 नवेम्बर ना दिवसे 26 मास पहला आ दुष्कर्म आचरवामां आव्युं हतुं एक सगीरा पर, त्यारे हवे आज रोज तेमने दोषित जाहिर कर देवामां आव्या छे। टूंक समय में ज सजा पण संभळावामां आवशे। बचाव जे सरकारी वकील छे तेमना तरफथी पण रजूआत करवामां आवी छे के तेओने कड़कमां कड़क सजा थाय, आरोपीओ जे छे फांसी सुधीनी सजा थाय तेवी रजूआत पण करवामां आवी छे। एटले के टूंक समय में ज खबर पड़ी जशे के आ बंने नराधमों ने केवी सजा आपवामां आवे छे। परंतु आज रोज आ बंने आरोपीओने दोषित जाहिर करी देवामां आव्या छे। नवलखी सामूहिक दुष्कर्म केस के ज्यारे सगीरा पर दुष्कर्म आचरवामां आव्युं हतुं। સમાચારોમાં અત્યારે સમય થયો છે એક વિરામનો। વેલકમ બેક, સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો અનુભવાશે। 4 દિવસ બાદ 2-4 ડિગ્રી લઘુત્તમ તાપમાન ઘટશે। વહેલી સવારે ઠંડીનો ચમકારો અનુભવાશે। હાલમાં બેવડી ઋતુનો થઈ રહ્યો છે અનુભવ। રાત્રે ઠંડી અને દિવસે ગરમીનો થશે થઈ રહ્યો છે અહેસાસ। और टेम्परेचर मिनिमम टेम्परेचर जो नाइट टेम्परेचर होता है, नाइट टेम्परेचर में फॉल होने का संभावना है 2-4 डिग्री तक। पूरे गुजरात में टेम्परेचर फॉल रहेगा। इवन नलिया भूज गुजरात रीजन में अहमदाबाद आगरा में काफ़ी मतलब 2-4 डिग्री तक फॉल होगा अगले 3-4 दिन में।
अभी अगले 3-4 दिन में, मतलब कुल मिला के 3-4 दिन में 4 डिग्री तक फॉल तो हो ही जाएगी, उसका बाद फिर टेम्परेचर बढ़ेगा। कैबिनेट बैठक में राज्य सरकार नो एक महत्वनो निर्णय, वन विभाग में वर्ग 3 नी खाली जगह पर भर्ती जाहिर। प्रथम तबक्का में 334 जगह पर भर्ती करवामां आवशे। वन विभाग में टूंक समय में ज भर्ती करवामां आवशे। वर्तमान वय मर्यादा ने ध्यान में राखीने भर्ती करवामां आवशे। आपणे युवानोने जेम राज्य सरकार अनेक विविध विभागों में काम करे छे, एम वन विभाग द्वारा आ वर्ग 3 नी कुल 334 જગ્યાઓ ભરવાની જે મોકૂફ રહેલી ભરતી પ્રક્રિયા આગામી ટૂંક સમયમાં હાથ ધરવા નિર્ણય કરેલ છે। આ ભરતી પ્રક્રિયામાં અગાઉની સને 2018ની ભરતી પ્રક્રિયા દરમિયાન જે અરજદારોની અરજીઓ માન્ય જાહેર કરવામાં આવી હતી તે તમામ અરજદારોની વર્તમાન વયને ધ્યાને લીધા વિના માન્ય ગણવામાં આવશે। આણંદમાં યુવતીએ મંદિરમાં દારૂ છાંટ્યો હોવાની ફરિયાદ। નશામાં ધૂત યુવતીએ દાવોલ ગામમાં મંદિરમાં દારૂ છાંટ્યો। યુવતી અમદાવાદની હોવાનું સામે આવ્યું છે। ગ્રામજનોએ યુવતીની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે। ગ્રામજનોએ યુવતીને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો હતો। યુવતીએ તે સમયે મંદિરમાં હોબાળો કર્યો। અમદાવાદની યુવતી પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે। ત્યારે યુવતી અમદાવાદ હોવાનું સામે આવી રહ્યું છે। આણંદનો આ બનાવ છે કે જ્યાં એક યુવતીએ મંદિરમાં દારૂ છાંટ્યો હતો। નશામાં યુવતીએ દાવોલ મંદિર પર દારૂ છાંટ્યો। અમદાવાદની યુવતી પર હાલમાં ગંભીર આરોપ। નશામાં યુવતીએ દાવોલ ગામમાં મંદિરમાં આવીને દારૂ છાંટ્યો હતો। ત્યાં હાજર લોકોએ તેને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો હતો। યુવતીએ મંદિરમાં દારૂ છાંટ્યો હોવાની હાલમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે। નશામાં ધૂત યુવતીએ હોબાળો પણ મચાવ્યો હતો। નિરાધાર બનેલા બાળકોને વાહરે સુરત પોલીસ આવી છે। ગત મહિને પલસાણાના વરેલી ખાતે રહેતા વિધવા મહિલાની હત્યા તેના જ સગા ભત્રીજાએ કરી હતી। હત્યા બાદ 4 બાળકોની માથેથી માતાની પણ છત્રછાયા નથી રહી, ત્યારે બાળકોને વાહરે સુરત SP ઉષા રાડા આવ્યા છે। બાળકોના ઉછેરથી લઈને શિક્ષણ સુધીની જવાબદારી તેમણે ઉઠાવી છે। બાળકોને કામરેજ ખાતે આવેલા વાત્સલ્ય ધામ ખાતે મૂકવામાં આવ્યા છે। ઉષા રાડાએ વધુમાં જણાવ્યું હતું કે આવા નિરાધાર બાળકો ખોટી પ્રવૃત્તિ તરફ ન વળે તે માટે આ નિર્ણય કરાયો છે। સજેશન આપેલું કે તમે અહીંયા જે સામાજિક સંસ્થા છે વાત્સલ્યધામ કરીને, એમાં તમારા બાળકોને મૂકવા હોય તો ત્યાં વાત કરી જોઈએ, એટલે એમણે સંમતિ બતાવી અને એ પછી એ લોકોના સંસ્થા અને આ જે બાળકોના દાદી છે એમની મુલાકાત કરી આપેલી, એમાં સંસ્થા એગ્રી થઈ અને આજે એ બાળકોને ત્યાં મૂકવા ગયેલા। PGVCL MDA સૌરાષ્ટ્ર કચ્છના ધારાસભ્યો, સંસદ સભ્યો અને રાજ્યસભાના મેમ્બરોને પત્રો લખ્યા છે। PGVCL MD વરુણકુમાર બરનવાલાએ વીજ ચોરી અટકાવવા ધારાસભ્યો અને સાંસદોને પત્ર લખ્યા છે। વીજ ચોરી અટકાવવા માટે 66 નેતાઓને પત્ર લખ્યા છે। ગુજરાતની અન્ય વીજ કંપનીઓ કરતાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વધુ વીજ ચોરી થઈ છે। વીજ ચોરીના કારણે PGVCL દર વર્ષે કરોડો રૂપિયાનું નુકસાન થાય છે। બધા ધારાસભ્યશ્રીઓને અને સાંસદશ્રીઓને PGVCL જે આર્થિક પરિસ્થિતિ છે એ બાબતે માહિતગાર કરવા અને અમે જે અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ કરીએ છીએ એમના વિસ્તારમાં જે વિસ્તારોમાં પ્રોબ્લેમ એરિયાઝ છે PGVCL દૃષ્ટિએ, આ બધા જ વિષયો બાબતે એમને માહિતગાર કરવા ખાતર મેં મારા કક્ષાએથી બધા ધારાસભ્યશ્રીઓને સાંસદશ્રીઓને લેટર લખ્યું છે। એના બે હેતુ છે, એક તો એમને ખબર પડે કે કયા વિસ્તારમાં એમને કેટલી વીજ ચોરી થઈ રહી છે ને એ લોકો જ્યારે અમારી ટીમો ત્યાં કામ કરવા જાય ત્યારે અમારી ટીમોને મદદરૂપ થઈ શકે, આ આશા સાથે અમે બધાને લેટર લખ્યા છે। બનાસકાંઠામાં ધાનેરાની મધુસૂદન રેસીડેન્સીમાં હોબાળો, ગટર લાઇન બાબતે સ્થાનિકોએ હોબાળો કર્યો, મહિલાઓએ રામધૂન બોલાવીને વિરોધ કર્યો, નગરપાલિકા અને RNB કામગીરીની સામે વિરોધ, લાઇન અપ કર્યા વગર જ બ્લોક નાખતા ચોકઅપની સમસ્યા, ગટર ચોકઅપ થતાં પાણી બહાર આવતા રહીશોને મુશ્કેલી પડી રહી છે, રોડનું લેવલ અપ કરી દેતા ગટરનું પાણી નીકળતું નથી, મહિલાઓએ વિધાનસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે, સતત રજૂઆત છતાં પણ પ્રશ્નોનું નિરાકરણ ન આવતા રોષની લાગણી, RNB જોડે વાત કરીને પ્રશ્નોનું નિરાકરણ લવાશે તેવું નગરપાલિકા પ્રમુખે જણાવ્યું। રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે ગીર સોમનાથના કોડીનારના છારા જાપાપા વિસ્તારમાં 2 આખલા વચ્ચે યુદ્ધ થયું હતું। મુખ્ય રોડ પર આખલાઓ બાખડતા રાહદારીઓમાં અફરાતફરીનો માહોલ થઈ ગયો,
રસ્તાની સાઈડમાં પાર્ક કરેલી બાઇકોને પણ આખલાઓએ અડફેટે લઈ લીધી. રખડતા ઢોરના ત્રાસને કારણે રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રાજકોટમાં એક ચોરે પીપી કીટ પહેરીને ચોરી કરી. ગોંડલ રોડ ચોકડી નજીક ચોરીની આ ઘટના સામે આવી છે. શોરૂમ અને દુકાનમાં પીપી કીટ પહેરીને ચોર ઘૂસ્યા હતા. 1,78,000ની ચોરી કરી હતી. મિતુલભાઈ વઘાસિયાના પાર્થ એન્ટરપ્રાઇઝ અને બાજુના પિયુષભાઈ પટેલના સંજય ઓટોમોબાઇલ્સમાં આ બનાવ બન્યો. અગાસી પરના લોખંડના દરવાજાઓમાં ગ્રાઇન્ડરથી કાપા મૂકી આગળિયા ખોલીને અંદર ઘૂસ્યા હતા ચોર. આજીડેમ પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના સિંગળપોર ડભોલી પોલીસ સ્ટેશનની હદમાં અલગ અલગ બે સ્થળો પર પીએસબીએ બાતમીના આધારે રેડ કરી હતી. પીસીબીએ રેડ કરીને ગેરકાયદેસર બાયોડીઝલ કેમિકલ ઇંધણના જથ્થાને ઝડપી પાડ્યો છે. પીસીબીએ 3 એસમોને 20.200 લીટર ગેરકાયદેસર કેમિકલના જથ્થાની સાથે ઝડપી પાડ્યા. 15,75,600 રૂપિયા સહિત અન્ય સાધન સામગ્રી મળીને 48 લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પાર્કિંગ છે અને બીજું બાલાજી સોસાયટી બાજુમાં જે ગ્રાઉન્ડ છે જ્યાં લક્ઝરીના અવરજવર હોય છે અને પાર્કિંગ થાય છે તે જગ્યા પર બાયોડીઝલ વેચાણ થાય છે. દેશી પીસીબી પીઆઈ એમના સ્ટાફ સાથે રેડ કરી અને રેડ દરમિયાન ટોટલ 17 જગ્યા પર 17,000 લીટર બીજી જગ્યા પર 3,200 લીટર એવું બાયોડીઝલ પકડાયેલું છે અને બંને જગ્યા પરથી 3 આરોપી પકડાયેલા છે. અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ કેસમાં દોષિતોના એલાન બાદ આજે તમામ 49 દોષિતોને વર્ચ્યુઅલી કોર્ટમાં રજૂ કરીને તેમને અને તેમના વકીલોને સાંભળવામાં આવ્યા. કોર્ટે તમામ પક્ષની રજૂઆતોને સાંભળી કોર્ટે 11મીએ સજાના ઓર્ડર પર સુનાવણી રાખી છે. કોર્ટે આજે સાંજે 5 વાગ્યા સુધી તમામ દોષિતોના મેડિકલ ડિટેલ અને દસ્તાવેજો સાબરમતી સેન્ટ્રલ જેલમાં મોકલવા માટેનો આદેશ કર્યો છે. આજે કોર્ટમાં બચાવ પક્ષ અને સરકારી વકીલોએ પોતાનો પક્ષ રજૂ કર્યો છે, જેમાં 49 આરોપીઓને કોર્ટમાં વર્ચ્યુઅલી હાજર રખાયા હતા. બચાવ પક્ષે સજાની જાહેરાત માટે કોર્ટમાં 3 સપ્તાહની મુદ્દત માંગી હતી. તો વધુમાં બચાવ પક્ષે કહ્યું કે દોષિતોને સુધારાનો અવકાશની રજૂઆત પણ કરી હતી. તો સામે સુનાવણીમાં સરકાર તરફથી કોર્ટમાં રજૂઆત કરવામાં આવી કે દોષિતોએ જઘન્ય અપરાધ કર્યો માટે તેમને મહત્તમ સજા થવી જ જોઈએ. સાથે જ સરકારી વકીલે રાજીવ ગાંધી હત્યા કેસના ચુકાદાને કોર્ટમાં રેફરન્સ તરીકે પણ આપ્યો હતો અને કહેવામાં આવ્યું કે વાલ્મીકીઓ રોજ નથી થતા કે જેમનામાં સુધારાનો અવકાશ હોય. દોષિતોએ આતંકી કૃત્ય કર્યું છે. સરકારે કોર્ટમાં વધુ રજૂઆત કરતા કહ્યું છે કે આ કેસમાં ગુનાહિત ઇતિહાસ, સુરંગકાંડ જેવી બાબતોને પણ ધ્યાને લેવી જોઈએ. આખરે આ દરેક રજૂઆતો સાંભળીને કોર્ટે કહ્યું કે બચાવ પક્ષના વકીલો જેલમાં બંધ દોષિતોની આજે જ મુલાકાત લે. અમદાવાદ બ્લાસ્ટ કેસમાં 13 વર્ષે આવેલા ચુકાદાથી એ પરિવારોને હાશકારો થયો છે જેમણે આ ગોઝારી ઘટનામાં પોતાના સ્વજનો ગુમાવ્યા હતા. તમામની માંગ છે કે આરોપીઓને ફાંસી આપવામાં આવે. ટિફિન આપવા ગયા હતા એ લોકો અને વળતી ફેરા એક બ્લાસ્ટ થયો એ પછી જે બીજો બ્લાસ્ટ થયો એમાં મારા બાબો બે બિન મારા ફાધર પોતે આવી ગયા હતા. સંતોષ તો પૂરો છે કારણ કે એ લોકોએ તરત ઝડપી લીધા હતા ક્રાઇમ બ્રાન્ચને. આ તે હું ગયો તો પોતે વાત થઈ હતી મારે. હું તો સેલ્યુટ કરું છું એ લોકોને. પણ આ લોકોએ ચુકાદો લાવતા બહુ વાર કરી છે. જે ચુકાદો આવે જે આવે ફાંસી જ થવી જોઈએ, કારણ કે જે અમારી જોડે બન્યું ને હવે બીજા જોડે ના બનવું જોઈએ. જગદીશ કડિયાએ રાયપુર ચકલા પાસે થયેલા બ્લાસ્ટમાં તેમના પત્નીને ગુમાવ્યા હતા, પણ ચુકાદાને વિલંબથી આવેલો પણ માને છે. પછી બીજો બ્લાસ્ટ વાડી લાગીને અમે દોડતા આવ્યા તો મેં જોયું તો મારા મિસિસ જમીન પર પડી ગયા હતા અને એમને 17 થી 18 છરા વાગ્યા હતા. બહુ જ મહેનત કરી તોય કોઈ ટ્રાફિક એટલો બધો જામ હતો, અફડાતફડીનો મારો ચારે બાજુ દોડધામ થતી, ટ્રાફિક બી છૂટી ગયો હતો, બધા પોતપોતાના ઘરે સેફ સેફ જગ્યાએ જવા લાગ્યા હતા. માંડ માંડ રિક્ષામાં અમે એમને બીએસમાં લઈ ગયા માંડ માંડ અને ત્યાં આગળ એમને એડમિટ કરી. લગભગ હું માનું ત્યાં બધા ફાંસી ચડાવવા જોઈએ. સર અને એમની પુત્રવધુ કિંજલ અને તેમનું આવનાર બાળક ગુમાવ્યું છે, જેમના જવાથી અમે ન પુરાવી ખોટ અમારા ઘરમાં પડી છે, અમારા કુટુંબીઓ પર આફત આવી પડી હતી. આ સજા પણ કાલે કોર્ટ આપી રહી છે, ચુકાદો આપી રહી છે. એ ચુકાદામાં ઘણો મોટો મોડો ચુકાદો છે અને આ ચુકાદો એમાં એવી સજા થવી જોઈએ કે લોકોને ફાંસીની સજા થવી જોઈએ એવી મારી માગણી છે. જેથી કરીને હવે કોઈ આમ કરતા પણ વિચારે નહીં. હરમેશ સુખડિયા, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ.
શહેરમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. નમસ્કાર.